આજે હું મુંબઈમાં લારી પર મળે એવી રગડા પેટીસ બનાવીશ। તો મેં વટાણાને 2 કલાક પલાળી રાખ્યા હતા। હવે આપણે કુકર લઈશું। પાણી નાખીશું। સ્વાદ અનુસાર મીઠું નાખીશું। 5 થી 7 વિસલ વગાડી લઈશું। હવે આપણે પેટીસ બનાવવા માટે બાફેલા બટાકાને છોલી લઈશું। તો આપણા બટાકા છોલાઈ ગયા છે। હવે આપણે આગળની પ્રોસેસ કરીએ। તો એક પેન લીધી છે। હવે આપણે એમાં તેલ નાખીશું। જીરું નાખીશું। કટ કરેલું આદું નાખીશું। કટ કરેલા મરચાં, થોડી હળદર, 1 ચમચી જેટલો ચોખાનો લોટ લઈશું ટિક્કીને બાઇન્ડિંગ માટે। તમે પલાળેલા પૌવા પણ લઈ શકો છો, બેસન પણ લઈ શકાય છે। હવે આપણે બાફેલા બટાકા છે એને મેશ કરીને નાખીશું। મિક્સ કરીશું। લાલ મરચું, ગરમ મસાલો, ચાટ મસાલો, લીંબુનો રસ ઉમેરીશું, સાથે ધાણા ભાજી। તો આપણું મિશ્રણ ટિક્કીનું રેડી થઈ ગયું છે। હવે આપણે એને ઠંડુ થવા દઈશું। મિશ્રણ ઠંડુ થાય ત્યાં સુધી આપણે રગડાની તૈયારી કરી લઈશું। તો વટાણા આપણા સરસ બફાઈ ગયા છે। હવે આપણે મેસરથી થોડું એને મેશ કરી લઈશું। આમાં તમે બટાકા પણ એડ કરી શકો છો, પણ આ વટાણાનો સ્ટાર્ચ પણ વધારે જ હોય છે, એટલે હું એડ કરતી નથી। આનો સરસ ઘાટો રગડો તૈયાર થશે। પેન મૂકી છે, એમાં થોડું તેલ લઈશું, થોડું જીરું નાખીશું, કટ કરેલું આદું નાખીશું, કટ કરેલા મરચાં નાખીશું, હળદર એડ કરીશું અને આપણે બાફેલા વટાણા એડ કરીશું। લાલ મરચું, ગરમ મસાલો, કાલા નમક, સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી આમલીનું પાણી નાખીશું, ધાણા ભાજી નાખીશું। તો આપણો આ રગડો તૈયાર થવા આવ્યો છે। હવે આપણે ટિક્કી બનાવી લઈશું। તો આપણી પેટીસનું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે। હવે આપણે હાથમાં તેલ લગાવી પેટીસ બનાવી લઈશું। તમારે જેવી પેટીસ બનાવી હોય એ પ્રમાણે મિશ્રણ લેવાનું। આવી રીતે આપણે બધી જ પેટીસ વાળી લઈશું। હું બટેકા બાફવામાં મીઠું નાખ્યું હતું, એટલે હું ફરી મીઠું નાખ્યું નથી, એનું તમે ધ્યાન રાખજો। તો આપણી બધી જ પેટીસ રેડી થઈ ગઈ છે। હવે આપણે ચોખાના લોટમાં કોટ કરી લઈશું, તો પેટીસનો કલર સરસ આવશે। હવે આપણે ટિક્કીને ફ્રાય કરી લઈશું। દેશી ઘી લઈશું, તેલ પણ લઈ શકાય, પણ દેશી ઘીમાંનો ટેસ્ટ બહુ સારો લાગતો હોય છે। પેટીસ મૂકીશું, મીડિયમ લો ફ્લેમમાં સરસ રીતે આપણે એને ચડવા દઈશું। બીજી તરફ ફેરવી લઈશું।
આપણી પેટીસ પણ રેડી થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરીશું.